તમારા એક દિવસના શોખ ખાતર જોજો પક્ષીનું આખું પરિવાર ભેળાઈ ના જાય. એવી મોઘી દોડી લાવશો નહીં જેનાથી પક્ષીઓનું ઘરું કપાઈ જાય. પતંગ ચગાવો તો ભલે ચગાવો પણ એમનું અબોલ પક્ષીઓનું ધોન પેલું રાખજો. માના બાપ ઘેરથી મના બચ્ચો માટે ખાવાનું લેવા ઉડ્યો હસી અને પાછો ઘેર નહીં જોય તો એમનો છોકરો છે ઓને હાકો નાખી. દુનિયા કે છે એ દાડો લાડવા કરશું પૂરા નાખશું કોણ થશે પણ એમની એ હોર રાખજો ને પેલો ની એ હોર રાખજો. તમારા એક દિવસના શોખ ખાતર જોજો પક્ષીનું આખું પરિવાર ભેળાઈ ના જાય.